दोस्तों स्वागत है तमारू बधानु आज आप जोरदार स्टेटस विडियो एडिटिंग अंदर तो कभी मित्रों चैनल साथे नवा हो तो चैनल सब्सक्राइब करी साथ ज तमने ऑल नोटिफिकेशन बटन से दबावी चैनल साथे जोड़ा दीजो। अपनी चैनल अंदर तमे डेली फूल प्रोजेक्ट नी अंदर नवा नवा वीडियो नोटिफिकेशन मळती रहेशे। रोज तमे नवा नवा वीडियो छे ते बनाता शीखी शकशो अने आपणे बनाववानी रीत तमने सारी लागे वीडियो पसंद आवे वीडियो ने लाइक करो, फ्रेंड मित्रों साथे शेर करजो अने नीचे कमेंट बॉक्स ની અંદર જે પણ તમને સારી લાગે તે એક કમેન્ટ કરી દેજો। તો ચલો આજ તમને આપણો જોરદાર જે સ્ટેટસ છે તે બનાવતા શીખડાઈએ। बर्थडेનું સ્ટેટસ જોયું છે એ સ્ટેટસનો ફૂલ પ્રોજેક્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે। ડાયરેક્ટ તમારો ફૂલ પ્રોજેક્ટ આવી જશે। જે મિત્રોને પ્રોબ્લેમ આવે તો અલાઇટ મોશનનું ન્યૂ વર્ઝન લઈ લેજો, પ્રોબ્લેમ નહીં આવે। અને અહીંથી તમારે જો વિડીયોનો જેવું પ્રોજેક્ટ ઓપન કરશો આ રીતે તમારી પાસે ખુલીને આવશે। આપણે તમને આખું એડિટ કરીને બતાવીશું। તો એ સૌપ્રથમ તમને અહીંયા નીચે એક નામ લખેલું દેખાડ્યું છે રાહુલ। તો જેનો બર્થડેનો વિડીયો તમે બનાવી તેનું નામ લખવા માટે આજે રાહુલ લખેલું છે એના પર ક્લિક કરી દો અને અહીંયા તમને નીચે ઓપ્શન મળે છે એડિટનો, તો આના પર ક્લિક કરવાનું છે। હવે તમે જેનો બર્થડેનો વિડીયો બનાવી રહ્યા હોય તેનું નામ તમારે આગળ લખવાનું રહેશે। તો આ જે નામ છે આ ડિલીટ કરી દેવાનું રહેશે અને અહીંયાને તમારે કેપિટલમાં અથવા તમારે જે પણ રીતે સમોલ રાખવું તે પ્રમાણે તમારે અહીંથી નામ છે તેને લખી લેવાનું છે। તો આપણે અહીંથી આપણું નામ છે તે લખી દઈએ છીએ અલ્પેશ। રેડી, ઉપર જે આગળ તમને રાઇટનું આઇકન દેખાડ્યું છે આના પર તમે ક્લિક કરશો તો તમારું નામ છે તે નીચે તમારી પાસે લખાય અને અહીંયા આગળ આવે છે। તો આ રીતે તમે નામ છે તેને અહીંયાથી સેન્ડ કરી શકશો। રેડી, તો આગળ અલ્પેશ લખાઈ ગયું। ત્યાર પછી નીચે જે લાઇન છે આગળ પણ એક રાહુલ લખેલું દેખાડ્યું છે આના પર તમારે આગળ અલ્પેશ કરી દેવાનું રહેશે। ત્યાર પછી ઉપર કરશો એટલે તમને આગળ એક પીએનજી દેખાય છે, જે પીએનજી છે વચ્ચે આનું આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને આગળ એક ફોટો પીએનજી એડ કર્યું છે। તો આ તમે કોઈ પણ એપ્લિકેશનમાંથી કરી શકો છો। તો તમને ન આવડતું હોય તો ગૂગલમાં જઈ રિમૂવ બીજી એડ કરજો અને ત્યાંથી તમે ફોટોનું બેકગ્રાઉન્ડ છે તમે રિમૂવ કરતા શીખી શકશો। ન આવડતું તો આપણી ચેનલની અંદર વિડીયો પણ મળી જશે। રેડી, ફોટોનું બેકગ્રાઉન્ડ કેવી રીતે રિમૂવ કરવું તે જોઈ શકો અને શીખી શકશો। ત્યાર પછી તમને નીચે એક રાઉન્ડની અંદર તમને અલગ અલગ ફોટા દેખાઈ રહ્યા છે। રેડી, તો આ જેટલા રાઉન્ડ છે તેટલા તમને ગ્રુપ્સ તે નીચે જોવા મળે છે। રેડી, આ જેટલા પણ ગ્રુપ દેખાઈ રહ્યા છે તમને નીચે આગળ આ બધા ગ્રુપની અંદર એક એક ઇમેજ છે। રેડી, બધા ગ્રુપની અંદર સેમ જ પ્રોસેસ રહેશે। આપણે તમને અહીં બતાવીએ તો જે ગ્રુપ છે આના ઉપર ક્લિક કરવાનું, ક્લિક કરશો નીચે ઓપ્શન આવશે। આ ઓપ્શનની અંદર તમને આગળ ઓપ્શન મળશે એડિટ ગ્રુપ, એના પર ક્લિક કરી દો। આગળ ક્લિક કરશો એટલે તમને આગળ જો આ રીતે ખુલીને આવશે। આગળ તમને નીચે એક ઇમેજ દેખાઈ રહ્યો છે તો ઇમેજ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। કલરની ફિલ્ડમાં જવાનું રહેશે, નીચે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું। હવે અહીંથી જે ફોટો સેન્ડ કરવાનો છે એના માટે તમારે જે ફોલ્ડરની અંદર ફોટા હોય તે ફોલ્ડરમાં તમારે જવાનું રહેશે અને તમારે જે ફોટો આગળ રાખવો હોય તે ફોટો તમે આગળ સિલેક્ટ કરી શકો છો। રેડી, જે પણ તમારી પાસે ફોટા હોય તેમાં તમારે કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરી પ્લસના આગળ પર ક્લિક કરી દેવાનું છે। તમારો ફોટો આગળ સિલેક્ટ થઈ ગયો છે, ફોટાથી ઉપર નીચે કરી આગળ શેર પણ કરી શકશો। રેડી, રાઉન્ડની અંદર અને ત્યાર પછી તમારે અહીંયાથી બેક દબી દેવાનું રહેશે। બેક દબાવશો એટલે તમારો એક ઇમેજ છે ત્યાં આગળ સેન્ડ થઈને આવશે। રેડી, આવી રીતે તમારા આગળ નીચે જેટલા પણ ગ્રુપ છે આ બધા ગ્રુપની અંદર એક ઇમેજ સેન્ડ કરવાનો રહેશે એટલે બધા ફોટા તમારા રાઉન્ડની અંદર આખા સેન્ડ થઈને આવી જશે। રેડી, આટલું થશે એટલે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે। તમને સોંગ પસંદ ન હોય તો ઉપરથી તમને સોંગ ઓપ્શન દેખાડ્યો છે આને તમે ક્લિક કરી ડિલીટના બટન પર ક્લિક કરી અને ડિલીટ કરી શકો છો। અને તમારું મનપસંદ મ્યુઝિક એડ કરવા માટે પ્લસના આઇકન પર ક્લિક કરી અહીંયા તમને એક ઓપ્શન મળશે ઓડિયોનો, આના પર ક્લિક કરી તમે મનપસંદ મ્યુઝિક તમારું જે પણ હોય તેના પર તમે લઈ શકશો। રેડી, ત્યાર પછી વિડીયોને સેવ કરવા માટે શેરના આઇકન પર ક્લિક કરી દો। અહીંયા આગળ તમારે આને ફૂલ એચડીમાં કરી લેવાનું છે, તમારા ફોનને જેટલો પણ સપોર્ટ કરતું એટલું। તો અહીંથી તો આપણે 1080 સિલેક્ટ કરી લેવાનું છે। અહીંયા આગળ તમારે નીચે X1ના બટન પર ક્લિક કરી દો એટલે ફૂલ એચડીની અંદર તમારો વિડીયો સેવ થઈને આવી જશે।